નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર નંબર 3 કેટલા ચોરસ એમાં આપણે આજે આગળ સમજવાના છીએ. દાખલા નંબર 5 એમાં આવી રીતે એક ટિકિટ આપેલી છે, તમને ઘણી બધી ટિકિટ આપેલી છે. આપણે એનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો ટિકિટનું ક્ષેત્રફળ શોધવું હોય તો શું કરવાનું? સૌથી પહેલા તો ટિકિટમાં કેટલા ખાનાની જગ્યા રોકે છે ટિકિટ એ પહેલા ગણી લેવાનું. તો એક માં જોઈએ તો 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 તો એક માં 18 ચોરસ સેમી જગ્યા રોકે છે. તો આપણે લખી નાખવાનું કે 18 ચોરસ સેમી. એવી રીતે બીજામાં લખીએ તો 1 2 3 4 5 6 7 8 તો આમાં છે 8 ચોરસ સેમી. તો આમાં 8 ચોરસ સેમી. તો બીજી ટિકિટ તમારે ગણી લેવાની છે. કેટલા અંદર ચોરસ છે એના જવાબ છે નીચે ખાનામાં તમારે લખવાના છે. પ્રશ્ન નંબર 6 એમાં પહેલો પરિમિતિ અને ક્ષેત્રફળ બે શોધવાનું છે. એના બે ઉદાહરણ લીધા છે. બે ઉદાહરણ આવડી જાય એટલે બાકીના બધા ઉદાહરણ તમને આવડી જાય. તો જોઈએ કઈ રીતે કરવાનું છે. તો કે પરિમિતિ એટલે ચારે બાજુનો સરવાળો. તો ચારે બાજુ પેલા અંક લખી નાખવાનો કે 1 2 3 ખાના છે તો આ બાજુ 3 સેમી, આ બાજુ 3 સેમી, આ બાજુ 2 ખાના તો 2 અને આ બાજુ 2 ખાના તો 2. હંમેશા યાદ રાખવાનું સામસામેના ખાનાના માપ હંમેશા સરખા હોય અને આ બાજુ સામસામા સરખા હોય. તો સરવાળો કરીએ તો 3 ને 2 5, આ બાજુનો 3 ને 2 5, તો આ બેનો 5, આ બેનો 5, તો ફરતી બાજુનો 10 થાય. તો આપણે લખીએ 10 સેમી. કેટલું લખીએ? 10 સેમી. આ થઈ ગઈ પરિમિતિની વાત. ક્ષેત્રફળ શોધવું હોય તો કઈ નહીં કરવાનું, માત્ર અંદરના જેટલા ચોરસ છે એ ગણી લેવાના. તો 1 2 3 4 5 6 તો આનો જવાબ આવશે 6 ચોરસ સેમી. ક્ષેત્રફળમાં ચોરસ લગાવવું જરૂરી છે. બીજો દાખલો જોઈએ તો 1 2 3 4 5 6 તો આ બાજુ 6 તો નીચે 6. 1 2 3 4 તો આ બાજુ 4, આ બાજુ 4, તો 6 4 10 અને 6 4 10 તો આ બે ના થઈને 10, આ બે ના થઈને 10, તો 20 સેમી જવાબ આવે. ખાના ગણીએ તો કેટલા થાય? તો કે 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24. આનો જવાબ આવશે 24 ચોરસ સેમી. રેડી? સમજી ગયું? તો આવા બીજા દાખલા છે તમારે જાતે ગણવાના છે. દાખલા નંબર 7 એમાં આટલું વસ્તુ યાદ રાખવાની છે કે આખા ખાના બરાબર રાઈટ ની નિશાની, અડધું ખાનું બરાબર ચોકડી અને અડધું ખાનું ગણવાનું છે. બે અડધા ખાના ભેગા થાય એટલે એક ખાનું પાછું બની જાય. અડધાથી વધુ ખાનું હોય ને આખું ગણવાનું, અડધાથી ઓછા હોય ને 0 ગણવાનું. એના ગણતરીમાં લેવાના નહીં. તો આપણે અ અને ડ બે આકૃતિ આપણે આપી છે એમાં જોઈ લઈએ. તો સૌથી પહેલા આખા ખાના હોય ને એટલામાં પહેલા રાઈટ ની નિશાની કરી દેવાય. તો આટલા ખાના છે આખા છે. પછી તો કે આ જરીક જ કપાય છે, આ અડધું છે અને આ અડધું છે. આ અહીંથી થોડુંક અમથું જ કટ થાય છે એટલે આ અડધું છે એટલે ચોકડી, આ અડધું છે એટલે ચોકડી. અને આ બે ખાનામાં અહીંયા થોડુંક અમથું કપાય છે, અહીંયા થોડુંક અમથું જાય છે એટલે આ બે આખા. તો કુલ ટોટલ ગણીએ તો 1 2 3 4 5, 5 અને અડધા અડધા 1 થાય. બે અડધા ભેગા થાય એટલે 1, એટલે આને 1 ગણીએ પછી 2 3 4 5 અને 6 રાઈટ ની નિશાની એટલા ગણી લેવાના તો 6. તો આનો જવાબ આવે છે 6 ચોરસ સેમી. એવી જ રીતે ડ આકૃતિ છે આપી છે તો એમાં ગણી લઈએ તો કે આમાં આખા હોય તો 1 2 3 4 5 અને 6 અને અડધું ખાનું એટલે ચોકડી અને અડધું ખાનું એટલે ચોકડી. તો બે અડધા ખાના ભેગા થાય તો 1 ગણવાનું. તો 1 પછી 2 3 4 5 6 અને 7 તો આનો જવાબ આવશે 7 ચોરસ સેમી. બાકીના દાખલા તમારે જાતે કરવાના રહેશે. બરોબર? આમાં બીજું કઈ નથી. તો બાકીના દાખલા તમારે છે જાતે કરવાના રહેશે.